નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ કાઠિયાવાડી ટેસ્ટમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છીએ એક એવી જગ્યાએ નાસ્તો કરવા કે જ્યાં તમને એક સાથે સવારમાં ઇડલી સંભાર, બ્રેડ પકોડા, સમોસા અને આ છે એની સમોસાની ચટણી છે. ખૂબ જ ખાવાની મજા આવે તેવી જગ્યાએ આવી ગયા છીએ. આપણે એડ્રેસ તમને કહી દઈએ તો આમ લીલા સર્કલ છે, સામે સીધી હોન્ડાનો શોરૂમ છે, એની એક્ઝેક્ટ સામે ખોડિયાર ફાસ્ટ ફૂડ છે. કેતનભાઈ જે છેલ્લા 13 વર્ષથી અહીંયા બનાવે છે, તો તેમની આપણે વિઝિટ કરીએ. ચાલો. તો આપણી સાથે છે કેતનભાઈ. કેતનભાઈ આપણે કેટલા સમયથી આપણે બનાવે? 13 વર્ષથી. હા, 2011માં ચાલુ કર્યું. પહેલાં તે લીલા સર્કલ પાસે હતા, હવે આ દુકાન જ આપણે રાખી લીધી છે. તો કેટલો સમય થયો આપણે 13 વર્ષ જેવું? 2011માં. કઈ વસ્તુ આપણે અહીં બનાવીએ છીએ? આપણે સમોસા છે, મેંદુ વડા છે, બ્રેડ પકોડા છે, બટેટા ભૂંગળા છે. અને કેમેરો છે ત્યાં પર લાવજો. અહીં મેંદુ વડા લાઈવ બને છે, જુઓ તમે. મેંદુ વડાની સાઇઝ પણ જમ્બો હોય છે. શું પ્રાઇસ હોય છે મેંદુ વડા? મેંદુ વડા 45 રૂપિયા પ્લેટ, 2 નંગ આવશે. 2 નંગ આવશે. ઇડલી 35 રૂપિયા પ્લેટ, 2 નંગ આવશે. અને સમોસા 25 રૂપિયા પ્લેટ, 2 નંગ આવશે. અને બ્રેડ પકોડા 30 રૂપિયા પ્લેટ, 2 નંગ આવશે. અને બટેટા 20 રૂપિયા પ્લેટ, 4 બટેટા ભૂંગળાનું પેકેટ આવશે. ખૂબ જ ટેસ્ટી ચટણી અહીંયા મેન મોનોપોલી ચટણીમાં છે ભાઈની, કેતનભાઈની. અને ઇડલી અને મેંદુ વડા તો ઓલરેડી જોરદાર આવે જ છે. અને હું પહેલાં લીલા સર્કલ હતા ત્યારે હું એને ખાતો જ છે. આ સ્પેશિયલ વિડીયો બનાવવાનું મેન કારણ એટલે કે હું જે જગ્યાએ ખાતો તે જગ્યાનો હું તમને વિડીયો બનાવીને આપું, એનું રિવ્યુ હું તમને આપી શકું. કેમ કે વસ્તુ સારી હોય ને તારે તો ચાલો હમણાં ટેસ્ટ કરીને તમને બતાવીએ. તો અહીંયા જે નાસ્તો કરવા આવતા, શું નામ છે કાકા તમારું? પ્રફુલભાઈ. કેવું લાગે છે તમને? બહુ સરસ છે. અને અમે તો ઘણા વર્ષોથી અહીંયા આવીએ છીએ, નાસ્તો કરવા આવીએ છીએ. અને ઉદઘાટન કર્યું ત્યારથી અમે એમ કહીએ ને તો ચાલુ છે. અમે ઉદઘાટન અમારા હાથેથી જ થયું છે. એવું છે? હા. અને અમે ઘણી વખત આવીએ છીએ અને સારું એવું બનાવે છે. તમે વધારે અહીંયા ખાવ છો? અમે મેંદુ વડા અને ઇડલી તમારે અહીંયા સ્પેશિયલ છે અને ફેવરિટ વસ્તુ બનાવે છે. સારું એવું બનાવે છે. ચેતનભાઈ, તો આપણે આ ઇડલીનું આ મેંદુ વડાનું કર્યું છે ને, આની અંદર તમે ગાજર, પેપ્સિકોન ને આ બધું નાખો છો? તો મિત્રો, ભાવનગરમાં પહેલો એવો એક વડું બને છે કે જેની અંદર ગાજર, પેપ્સિકોન, મરચાં, બીજું કઈ વસ્તુ અંદર, ટોપરું, આ બધી વસ્તુ નાખીને પછી હલાવો છો. આખું મિક્સ થાય છે આ મેંદુ વડાનું રાબડું. એક ડબ્બો તમે ખાલી કરી નાખ્યો છે અને બીજો ડબ્બો ચાલુ થયો છે, સમજ્યા ને? મજાના બટેટા એના કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે ટેસ્ટિંગ કરીશું. આ છે ઇડલી વડાની ડીશ. આની પ્રાઇસ મિક્સમાં શું છે કેતનભાઈ? 40 રૂપિયા. હવે આ બટેટાની ડીશ તૈયાર થાય છે. આવી ગઈ તીખી ચટણી સાથે ભૂંગળા. સાથે આપણે બધી વસ્તુ આવી ગઈ છે અત્યારે નાસ્તાની. સાથે મસાલા સાજ છે, ઇડલી સંભાર છે, આ છે સમોસા, અને આ બ્રેડ પકોડાની ડીશ છે, અને આ બટેટાની ડીશ. સાથે ચટણી તમારે જોતી હોય એટલે અનલિમિટેડ હોય છે, સમોસાની જોતી હોય તો પણ અનલિમિટેડ હોય છે, અને સંભાર પણ અનલિમિટેડ હોય છે. તો ચાલો ત્યારે આપણે ઇડલી સંભારથી ટેસ્ટિંગ ચાલુ કરીએ. તમે જોઈ શકો છો એકદમ ઘાટો સંભાર છે, અને મેંદુ વડું પણ એકદમ સોફ્ટ છે, એકદમ સોફ્ટ છે. સાથે સંભાર ટેસ્ટિંગ કરીએ આપણે. જે એમ કહેવાય ને પ્રોપર મેંદુવાડાનો ઓરિજિનલ સાઉથ ટેસ્ટ જોરદાર આવી રહ્યો છે. મેંદુવડાની અંદર જે ખાસ કરીને જે કણી પડે ને મેંદુવડામાં અડદની દાળની, એ પ્રોપર પડી રહી છે. ભાવનગરમાં 2 જગ્યા એવી છે, એક ખોડિયારવાળા અને એક ઘરશાળા પાસે સંજયભાઈ બનાવતા. અત્યારે તેનો કારીગર બનાવે, સંજયભાઈને જ બનાવતા. 2 જગ્યાએ વડું સેમ આવે. અહીં થોડા વેજીટેબલ નાખેલો, અને વેજીટેબલ નહીં, ખાલી નાળિયેર જ નાખેલો, પણ જોરદાર છે. ઇડલી પણ ટેસ્ટ કરીને કહીએ તમને. ઇડલી છે એકદમ નાયલોન છે. અને તમે જુઓ અહીંયા આ ઇડલી છે ને આખી દાણેદાર છે. આ જે ઇડલીનો ટેક્સચર છે ને આખું દાણેદાર છે.
જે તમે સંભાર સાથે તમે મુખમાં જાય એટલે તમારે એકદમ રાહ જેવું થઈ જાય અને બહુ સુંદર ટેસ્ટ આવશે. મને ઇડલી સંભાર અહીંનો ખૂબ ગમે છે અને હું છેલ્લા 10 વર્ષ અહીં ખાઉં છું. પહેલાં ભાઈની રિલે સર્કલ કોર્નર ઉપર દુકાન હતી, લારી હતી. હવે એને દુકાન લઈ લઈને અહીંયા ચાલુ કરી દીધી. ખૂબ મજા આવે છે. એકવાર એને જરૂર ખાજો. આપણે સમોસાનું ટેસ્ટિંગ કરીને બતાવી દઈએ. સમોસા જે છે આ ભાઈની ચટણીમાં જે ખાય છે ને બધું ચટણીની અંદર શું છે ડુંગળી, ગાજર આ બધું ખમણીને નાખતા હોય છે અને ગોળ આંબલીની ચટણી છે તે પણ ટેસ્ટ એકદમ જોરદાર સમોસા છે. સાથે તેમની ચટણી છે અને મિત્રો સંભાર છે, ચટણી છે, બધું અનલિમિટેડ આપવામાં આવે છે. તમારા સમોસામાં નાખ્યું એટલે નાખીને ખાઈ શકાય. બગાડ ન કરો, અત્યારની ગતિ નહીં. બ્રેડ પકોડા છે તે પણ તેના યુનિક છે. મેં કીધું તેમ તમે જોઈ શકો છો મસાલો પૂરો પ્રોપર ભરેલો છે. કેતનભાઈને એ જ પૂછતો હતો કે ભાઈ મસાલો ક્યારેક ભરેલો આવે ખાલી આવી કે એવું આવે તો આપણે સમોસું પકોડું મેકી દેવાનું. આપણે એ કે પૈસા લેવી છે પણ માણસ પૂરેપૂરો ખાય ને એ જ મહત્વનું. આની અંદર જે બ્રેડ વાપરે તે પણ ફ્રેશ વાપરે છે અને બ્રેડ પકોડું પણ સારું એવું છે. સાથે તેમના બટેટા ભાવનગરમાં હોય અને બટેટા ન હોય તો એવું બને નહીં. કોઈ પણ લારીએ તમે જાઓ તો બટેટા ખાસ હોય છે. સાથે અમારા ભાવનગરના ભૂંગળા અને તમે જુઓ એકદમ તીખી ચટણીથી ભરપૂર છે અને સાઈડમાં હું ચટપટો મસાલો છે નાખી દે. અને હવે હું ટેસ્ટ કરું છું. ભાવનગરના બેસ્ટ છે બટેટા, તે પણ જોરદાર છે. તીખી ચટણી તમારે જરૂરિયાત હોય એટલે નાખજો, બાકી તીખું ન ખાતા હોય એ નોર્મલ જ લેજો. ભાઈને તમે કહી દેવો કે ભાઈ તીખી ન નાખતા એટલે ન નાખે. હું તીખી જનરલી ખાઉં છું એટલે નખાવું. સાથે છાશ છે. છાશ તમે એક્સ્ટ્રા મગાવો છો એટલે તમને 10 રૂપિયાનો ગ્લાસ આપે છે. તો મને ખોડિયાર ફાસ્ટ ફૂડમાં બહુ મજા આવી અને ઓલરેડી મેં નાસ્તાની હવે મજા લઉં એ પહેલાં હું તમને કહું છું એકવાર જરૂર અહીંયા પધારજો. તમને ખાવાની ખૂબ મજા આવશે. હેલ્ધી ફ્રૂટ છે, અંદર કોઈ પણ પ્રકારનું બીજું તો કાંઈ નાખતા નથી અને ખૂબ મજા આવી. તો જો તમને આ વિડીયો સારો લાગ્યો લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને એકવાર ખોડિયારમાં મેંદુવડા, ઇડલી, પકોડા, સમોસા અને બટેટા ખાવા જરૂર પધારજો. ભાઈની એક સ્કીમ છે હું તમને આગળ કહું. મિત્રો આપણો વિડીયો જોઈને અહીંયા ખોડિયાર ફાસ્ટ ફૂડમાં નાસ્તો કરવા આવે તેની માટે સ્પેશિયલ સ્કીમ ખોડિયાર નાસ્તા હાઉસવાળા કેતનભાઈ રાખી છે. શું સ્કીમ છે કેતનભાઈ? આપણે ગોપાલભાઈ અમારા મિત્ર ધ રિયલ કાઠિયાવાડી આપણે ચેનલ છે એમને આપણે ગમે સબસ્ક્રાઈબર લાઈક ચેનલને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ મારીને આવશો ને અમને દેખાડશે તો અમે 50% ડિસ્કાઉન્ટ આપશું. સ્પેશિયલ 50% ડિસ્કાઉન્ટ ખાલી 25 તારીખે એક દિવસ છે, આવતા રવિવારે 25 તારીખ છે. અને 25 તારીખના દી જો કોઈ આપણો સબસ્ક્રાઈબર ભાવનગર હોય કે ભાવનગરથી આજુબાજુના ગામમાંથી હોય કે અહીંયા ભાવનગર સિટીના હોય એ અહીંયા આવી નાસ્તો કરશે લીલા સર્કલ પાસે, બરોબર, તો તેને 50% ડિસ્કાઉન્ટ 25 તારીખે મળશે. એ ખાસ નોંધ કરે. અને રથયાત્રામાં ભાઈનું જે છે રથયાત્રામાં આપણે પ્રસાદી રૂપે ઇડલી વડા નાસ્તો આપણે બપોરે 3 વાગ્યાથી સ્ટોપ હોય ત્યાં સુધી આપણે રાખેલો છે. 1000 ડીશનો અમારે દર વર્ષે તે ભાઈ આયોજન કરે છે. રથયાત્રા અમારા ભાવનગરની અંદર જગન્નાથજીની રથયાત્રા નીકળે છે. આખા ભારતના 3જા નંબરની હોય છે અને ગુજરાતના 2જા નંબરની રથયાત્રા હોય છે. અને તેમાં ભાઈ દર વર્ષે બપોર પછી 3 વાગ્યા પછી આ નાસ્તો છે તે ફ્રીમાં જમાડે છે. જ્યાં ખાંડ લગીને એની પાસે સ્ટોક હોય ને 1000 ડીશ લગીને ફ્રીમાં જમાડે છે. અને કેતનભાઈ આ એક કરવું ને એ એમાં હિંમત જોવે. હા, એ તો ઉપરવાળા તરફથી હિંમત મળી જાય છે. જગન્નાથજીની કૃપા હોય, જગન્નાથજીની કૃપા છે ને ગ્રાહકોનો અમારો સપોર્ટ છે. કેમ કે આ ભગવાનની કૃપા હોય ને તારે આપણે કરી શકીએ. અત્યારે એક જણ ખવડાવવું હોય ને તો ફાફા પડી જાય, સમજ્યા? કેમ કે તમારા ખિસ્સામાંથી કાઢવું એ મહત્વનું છે. કેતનભાઈનો સ્વભાવ ખરેખર બહુ સારો છે. અને તમે એકવાર જો અહીં નાસ્તો કરવા આવો ને તો તમને ફીલ થાય છે. કેમ કે ઘણી વખત જોઈ કોઈક ચટણી 3 વાર માગતા હોય તો એને કોઈ ના નથી હોતી. સંભાર તમારે જોવો એટલો વગર માગે બધા ટેબલ આવી જાય છે. અને મને ખૂબ મજા આવી.
અને જો મિત્રો આ વિડીયો જો તમે 25 તારીખે જો તમે જમવા આવો તો તમને 50% ડિસ્કાઉન્ટ છે. માત્ર એક દિવસ માટે જ છે, એટલે એ ખાસ બધા નોંધ લે. બરોબર. અને થેન્ક યુ કેતનભાઈ. રથયાત્રામાં બધા મિત્રો, બધા દર્શનાર્થી મિત્રો આપણે આવે એવી અમારી રથયાત્રામાં કેતનભાઈને ખાસ બધાને કેવું છે કે ભાઈ છે ને અમારા તરફથી આમંત્રણ, જાહેર આમંત્રણ એને આખા ભાવનગરના આપ્યું. કોઈ પણ નાસ્તા પ્રેમી હોય અને નાસ્તો કરવો હોય તો રવિવારે જગન્નાથજીની રથયાત્રા મંગળવારે છે. મંગળવારે આવ ફ્રીમાં છે. અને માથે બોર્ડ પણ એને મારી જ દીધું છે. ગ્રાહકો આવે ને એટલે બધા નોંધ લેતા હોય છે. બપોરે 3 કલાકથી સાંજે 6 વાગ્યા સુધીનું હોય છે, અથવા ખૂટે ત્યાં સુધી હોય છે. બરોબર. અને વિડીયો જો તમને સારો લાગ્યો લાઈક શેર અને સબસ્ક્રાઈબ વધુ કરજો. અમે જમવાની મોજ લઈએ. ફરી મળશું નવા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.